नमस्कार, हूँ अंकुर। शंखनाद में आपनु स्वागत करू छू। शास्त्रों में लखायू छे के गंगा स्नानम यमुना पानम अने नर्मदा नमस्कारम, एटले के गंगा में स्नान करवाथी यमुनानु जल पीवाथी अने मां नर्मदा ने मात्र नमस्कार करवाथी पवित्र थवाय छे। जो के आ शास्त्रों स्मरण 21मी सदीना भारतना राजकारण में बदलाई रह्यु होय तेवुं स्पष्टपणे देखाई रह्यु छे। भरूच जिल्ला में लोकमाता पाणी माटे तरस्या छे अने तेओ पण हवे सरकारना भरोसे बे हाथ जोड़ीने बैठा छे। सरकार क्यारे डेमना दरवाजा खोले तेनी राह मां नर्मदा काग डोळे जोई रह्या छे। भरूचवासीओमां हाल सुकाई रहेली धराने लई आक्रोशनी आंधी उठी छे, त्यारे सरकार पण हवे नर्मदा डेमना दरवाजा खोलीने पाणी आपे ते जरूरी बन्यु छे। भरूच जिल्लानी शुं छे वरवी वास्तविकता, नजर करीशुं शंखनादमां। भरूच जिल्लामां लोकमाता नर्मदा नदी सुकाई जता जिल्लामां चिंतानो माहोल फैलायो छे। नर्मदा नदीमां ओछा नीरना पगले केटलाक गामो नजीक नदी सूकी भट बनी गई छे। नदी सुकाता पूर्व भरूचना गामोमां वन्य प्राणीओ पण सक्रिय थया छे। जगड़िया ने शुक्लतीर्थ वच्चे पगदंडी रस्तो निर्माण थवा तरफ छे, त्यारे यात्राधाम कबीरवड खाते पण प्रवासीओमां मूंझवण उभी करती परिस्थिति सर्जाई छे। फेब्रुआरी महीनामां नर्मदा जयंती उजवणी पहला पाणी छोड़वानी लोक मांग उठी छे। नदी मुद्दे पाणी वगरनी स्थानिक नेतागिरी अहींया लोक चर्चामां पड़ी छे। नदी सूकी भट बनता संतो महंतोमां पण रोषनी लागणी छवाई छे। उद्योगो अने माछीमारो तेमज खेडूतो माटे चिंतामां वधारो थयो छे। भरूचवासीओमां नर्मदाने बे कांठे वहेती जोवा आतुर तो सरकार अहींया निंद्रामां जोवा मळी रही छे। सांसद मनसुख वसावाए मोड़े मोड़े लखेला नदी मुद्देना पत्रनी कोई असर शुं सरकारमां पड़शे? बे कांठे वहेती नदी लुप्त थवा पाछळ आखरे जवाबदार कोण? नर्मदा नदीमां पाणी न छळवा पाछळ सरकारने कोई समस्या नड़ी रही छे? मां नर्मदा आगामी समयमां राजकीय मुद्दो बनवा तरफ तो नथी जई रही ने? नर्मदानी आ स्थिति आगामी समयमां मोटा जळ संकटना एंधाण तो नथी आपी रही ने? अहींया गंभीर परिस्थिति पैदा थई शके छे। भविष्यमां परिस्थिति वधु दुर्लभ बनी शके, कारण के बे कांठे वहेती नदी अत्यारे लुप्त थवाने आरे छे। दृश्योमां कोरो किनारो जोवा मळी रह्यो छे। आ ए नदी छे जे बन्ने कांठे खळखळ वहेती मां नर्मदा, परंतु हवे परिस्थिति क्यांक विपरीत जोवा मळी रही छे। जेना नामे सरकार बनी छे, जेना नामे वाहवाही मेळवी छे, तेज नर्मदा अत्यारे सूकी भट बनवाने आरे पहुंची गई छे। आज मुद्दे संवाददाता हारून फोनलाइन पर। जी हारून, अत्यारे लोकमाता ऊपर प्रश्न उठी रहा छे, कारण के नर्मदा सूकी भट बनी रही छे। लोक मांगणी पण छे के नर्मदा मां पाणी छोड़वामां आवे, परंतु सरकार क्या कचास राखी रही छे? જી અંકુર, ચોક્કસ થી જણાવી દઉં કે છેલ્લા કેટલાય સમયથી નર્મદા નદીની અંદર જળ ઓછો હોવાના કારણે અનેક આંદોલનો થઈ રહ્યા છે, લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે। એક સમય જે 2 કિલોમીટરના એરિયામાં નર્મદા નદી વહેતી હતી, તે નદી આજે ભરૂચની અંદર અંકલેશ્વર તરફના છેડા પર એક નાળા સમાન વહી રહી છે। તો બીજી તરફ વાત કરીએ તો નર્મદા નદીમાં નીર સુકાઈ જવાના કારણે સ્થાનિક ખેડૂતો હોય, ઉદ્યોગો હોય, તેમજ માછીમારી કરતા જે ઇસમો છે તેઓને પણ આ સમસ્યાનો સામનો ભોગવવો પડી રહ્યો છે। સાથે સાથે જે સ્થાનિક રહેવાસીઓ છે ભરૂચ જિલ્લાના તેમજ નર્મદા જિલ્લાના, તેઓને પણ આ સમસ્યાનો સામનો ભોગવવો પડી રહ્યો છે। સૌથી વધારે મહત્વની વાત કરીએ તો જો ભરૂચના પૂર્વ વિસ્તારની અંદર જે વર્ષોથી તેઓએ વન્ય પ્રાણીઓ ન જોયા હતા, પરંતુ નદી સુકાઈ જવાના કારણે સુકલ્પિત અને ઝઘડિયા તાલુકા વિસ્તારનો જે જંગલિયાળ વિસ્તાર છે તે એક પગદંડી સમાન વિસ્તાર ઉપજી આવ્યો છે। તેના કારણે જે વન્ય જીવો છે તેઓ પૂર્વ ભરૂચના ગામોમાં અત્યારે દેખાઈ જઈ રહ્યા છે। ગયા રવિવારની વાત કરીએ તો ત્યાં એક દીપડાએ હુમલો કરવાનો બનાવ સામે આવ્યો હતો, તેમાં પણ 7 થી 8 જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હતા, તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા। ત્યારબાદની જો ઘટનાક્રમની વાત કરીએ તો 3 થી 4 દીપડાઓ ત્યાં આગળ જોવા મળ્યા હતા, તે પ્રકારની એક લોક ચર્ચા પણ સામે આવી હતી। તો સાથે સાથે વાત કરીએ તો મનસુખ વસાવાએ પણ સમગ્ર મામલે મોડે મોડે એક પત્ર કેન્દ્રના જળ અને સંસાધન વિભાગની અંદર નીતિન ગડકરીને સંબોધીને લખ્યો હતો। તેઓએ પણ પત્રની અંદર જણાવ્યું હતું કે આ જળ જે ઓછા થયા છે તે જળને છોડવામાં આવે, આગામી સમયમાં ધાર્મિક કાર્યક્રમો આવી રહ્યા છે, નર્મદા જયંતિ સહિતના કાર્યક્રમોની ઉજવણી ભરૂચ જિલ્લામાં થવા જઈ રહી હોય, તેવા બાબતોને ધ્યાનમાં રાખીને મનસુખ વસાવાએ
चिंता व्यक्त करी थी ने सरकार पास मांगनी पर करी थी। साथ साथ उद्योगों खेडूतो अने मच्छी उद्योग साथ जोड़ायेला। जी अरुण, समग्र माहिती बदल आपनो आभार। વાદ મુદ્દે મંત્રી શ્રી મનસુખ વસાવ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે। જી મનસુખભાઈ, વીટીવી ન્યૂઝમાં સર આપનું સ્વાગત છે। જી જી જી, આભાર આભાર। મનસુખભાઈ, નર્મદા નદી અત્યારે સૂકી ભટ બની રહી છે, લોકોમાં અત્યારે લોકમાંગ પણ ઉઠી છે કે નર્મદામાં પાણી છોડવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે પરિસ્થિતિ વણસી રહી છે, શું કહેશો આપ? જી જી, આમ તો છેલ્લા બે વર્ષથી નર્મદામાં સતત પાણી ઘટતું જાય, ઓછું થતું જાય છે। એનો એક તો મુખ્ય કારણ છે કે છેલ્લા બે વર્ષથી વરસાદ પણ ઓછો પડે છે, અને ડેમના પછીના જે ગેટ બંધ થયા આના કારણે પણ નર્મદાનો જે પાણી સતત વહેતો તે બંધ થયો છે। તો આ એના કારણે અનેક પ્રશ્નો ઉભા થયા છે, માછીમારીથી માંડીને સ્મશાન ઘાટ આવેલા છે, કેટલાક ધાર્મિક સ્થાનો આવેલા છે, પછી અનેક પ્રકારના કર્મકાંડ કરનારા ચાણો જેવી જગ્યાએ જે લોકો આવે છે, બધાને કોઈ ને કોઈ પ્રકારે નાની મોટી તકલીફ પડે છે। તો એને લઈને અમે ભારત સરકારના જળ સંસાધન મંત્રી નીતિન ગડકરીને પણ પત્ર લખ્યો છે, મુખ્યમંત્રીને પણ જાણ કરી છે, અને ભૂતકાળમાં પણ જ્યારે આવી જરૂર ઊભી થઈ હતી તેવા સમયે અમે રજૂઆત કરી હતી પાણી છોડી હતું, પણ આ વખતે પણ વસંત પંચમી આવી રહી છે અને નર્મદા મહોત્સવ આવી રહ્યા છે, તો તેવા સમયમાં પાણી છોડવા માટે અમે અપીલ કરી છે અને અમને આશ્વાસન આપ્યું છે કે યોગ્ય સમયે પાણી છોડવામાં આવશે। જી જી જી, મનસુખભાઈ, આપે પત્ર લખ્યો છે, આપણે જણાવ્યું કે પાણી પુરવઠામાં આપે માંગ કરી છે કે પાણી છોડવામાં આવે, પરંતુ તેમના તરફથી ફક્ત ને ફક્ત આશ્વાસન જ આપવામાં આવ્યું છે કે કોઈ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે? ના, ધરવા ભૂતકાળમાં પણ આવી જ્યારે જરૂર ઊભી થઈ છે કે નર્મદામાં પાણી ઓછું થઈ જવાથી જે રજૂઆત કરી છે અમે ભૂતકાળમાં, પણ અમારા જિલ્લાના ધારાસભ્યો છે, સંગઠનના લોકોએ મુખ્યમંત્રીને મળીને રજૂઆત કરી છે, એ વખતે પાણી છોડવામાં આવ્યું હતું, આ વખતે પણ છોડશે। જી બિલકુલ મનસુખભાઈ, પરંતુ જે રીતે ગુજરાતમાં ભાજપની સરકાર બની, માં નર્મદાના મુદ્દે જ સરકાર બની છે, કારણ કે ડેમને લઈને જ ઘણી ચળવળ કરવામાં આવી હતી, ડેમ બનાવવામાં આવ્યો, ઘણી બધી મુશ્કેલીઓ પડી ત્યારે આ સ્વપ્ન સાકાર થયું છે નર્મદા ડેમનું, ત્યારે અત્યારે જે લોકો, જે ગ્રામજનો છે, જે મુશ્કેલી વેઠી રહ્યા છે, સાથે જ કહીએ કે વન્ય પ્રાણીઓની પણ તકલીફ વધી ગઈ છે ભરૂચવાસીઓમાં, તેને લઈને શું કહેશો આપ? ના, વાત તમારી સાચી છે, સાથે પણ શું છે, તેટલું સૌરાષ્ટ્ર ને ઉત્તર ગુજરાત ને કેટલાક રાજ્યના મોટા મોટા શહેરોમાં પણ પીવાના પાણીની સમસ્યા છે, વરસાદ ઓછો હોવાના કારણે, તો ત્યાં પણ ગુજરાતીઓને, આપણા ભાઈઓને પીવાના પાણીની થી માંડીને અન્ય સિંચાઈ માટેની સુવિધા પણ ત્યાં આપી રહ્યા છે। તો સ્વાભાવિક છે કે નર્મદામાં જે સતત પાણી જે વહે છે એમાં ઘટાડો થયો છે, એના કારણે તમે કહો છો એ પ્રકારની સમસ્યા ઊભી થઈ છે, પણ એના માટે પાણી છોડશે તો આ સમસ્યા એ દૂર થવાની છે। અને બીજી વાત કહું કે વેર કમ કોળજે ભાડભૂત બેરેક યોજના જે બની રહી છે એ બન્યા પછી આ સમસ્યા હંમેશા માટે બંધ થઈ જવાની છે। જી મનસુખભાઈ, પરંતુ બીજા રાજ્યોને નર્મદાનું પાણી આપવામાં આવે છે, ત્યાં છોડવામાં આવે છે, પરંતુ આપણા જ રાજ્યને કેમ અહીંયા તરસ્યું રાખવામાં આવે છે, એ પણ અહીંયા સૌથી મોટો સવાલ છે। ના, એમાં શું છે, બધા રાજ્યો સાથે પહેલેથી કન્ડિશન થયેલી હોય, નર્મદા ડેમ બને એના પહેલા જે પાડોશી રાજ્યો છે તે ડેમ અને નર્મદા યોજના સાથે જોડાયેલા રાજ્યો છે એમની સાથે કોકને વીજળી આપવાની જોગવાઈ છે, કોકને પાણી આપવાની જોગવાઈ છે, તેને લઈને અન્ય રાજ્યોને પણ આપણે પાણી આપી રહ્યા છે। જી બિલકુલ, વાત તમારી એકદમ સાચી કે જે જોગવાઈ કરી છે એક મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ છે નર્મદાને લઈને, તેને લઈને પાણીની વહેંચણી કરવામાં આવતી હોય છે, પરંતુ મનસુખભાઈ સૌથી મોટો પ્રશ્ન આ ભરૂચ પાસે થઈને નર્મદા વહે છે, પરંતુ અલગ અલગ રાજ્યના, આપણા જ રાજ્યના અલગ અલગ જિલ્લામાં નર્મદાનું પાણી પહોંચે છે, પરંતુ ભરૂચને જ કેમ તરસ્યું રાખવામાં આવે છે? ના, એ જ તમારી જ વાતને અમે ધ્યાનમાં રાખીને લોકો તરફથી, પછી નર્મદા કિનારે અનેક આશ્રમો આવેલા છે, સાધુ સંતો મહંતો અનેક નાના મોટા ખેડૂતોએ પણ અમને આ રજૂઆત કરી છે, એ આ તમે કહો છો એ પ્રશ્નને લઈને જ અમે ઉપર સરકારમાં રજૂઆત કરી છે, ભારત સરકારમાં અને રાજ્ય સરકારમાં, અને ભૂતકાળમાં પણ રજૂઆત કરી છે, અને ત્યારે જ્યારે રજૂઆત અમે કરીએ છીએ ત્યારે એને મર્યાદામાં પાણી છોડવામાં આવે છે। તો આ વખતે પણ નર્મદા જયંતીનો મહોત્સવ છે, વસંત પંચમીનો મહોત્સવ છે, એટલે વસંત પંચમીનો મહોત્સવ એટલે ભૃગુ ઋષિ જે ભરૂચની સ્થાપના થઈ એ વસંત પંચમી એ દિવસે પણ ભરૂચમાં બહુ મોટો ઉત્સવ ઉજવાઈ રહેવાનો છે, તો તેવા સમયે પાણી છોડવાના છે એ અમને આશ્વાસન આપ્યું છે।
बिल्कुल मनसुख भाई, बीजी वस्तु ए छे के धार्मिक रीते पण नर्मदानुं खूब ज आपणा शास्त्रोमां पण महत्व बतावामां आवेलुं छे। धार्मिक स्थळो कहेवाता त्यां नर्मदा नदीना किनारे आवेला छे, कबीरवड आवेलो छे, त्यां पण नदी सूकी भट जोवा मळी रही छे, अने खास साधु संतोमां जे रोषनी लागणी फैलाई छे ते पण एक खूब ज गंभीर मुद्दो छे, तेने केवी रीते आप शांत करशो? स्वाभाविक छे के कबीरवड थी माडीने चाणो के पछी कन्यारी कन्यारी जेवा કે નારેશ્વર જેવા સ્થાનોમાં આ પ્રકારની તમે કહો છો એ પ્રકારની સમસ્યા છે, સાધુ સંતો થી માંડીને બધા જ લોકો નારાજ છે, પણ સાથે સાથે આ એક ઓછો વરસાદ એ પણ એક કારણ છે, અને ઓછો વરસાદ છે એ પણ એક કારણ છે, પણ આ પ્રશ્ન કાયમ માટે નથી રહેવાનો, ટૂંક સમયની અંદર આવનારા દિવસોમાં આ પ્રશ્ન હલ થશે। जी बिल्कुल मनसुखभाई, कितला दिवस मां कितला महीना मां आ प्रश्न उकेलाशे, कारण के लोकसभा नी इलेक्शन पण आवी रह्यु छे। जो आमा छे ने आने लोकसभा ना इलेक्शन साथे आपणे मूल्य रहे ए बरोबर नथी, के भूतकाळ मां पण छेल्ला मैं कीधुं के बे वर्ष थी आ प्रकारनी समस्या छे, पण भूतकाळ मां पण अमे ज्यारे रजूआत करी छे त्यारे पाणी छोड्यु छे, अने आ वखते पण आ पाणी छोड़वाना ज छे। વસંત પંચમીના ઉત્સવ પહેલા, નર્મદા મહોત્સવનો ઉત્સવ પહેલા એ પાણી છોડવાના છે, અને ટૂંક સમયમાં પણ અમે ફરી પાછા અમે 31 તારીખથી પાર્લામેન્ટ શરૂ થાય છે, તો નીતિન ગડકરીને અમે બધા મળવાના છે, ભરૂચના અમુક કેટલાક મિત્રો દિલ્હી આવીને ત્યાં રજૂઆત પણ કરવાના છે, અને આ પ્રશ્ન અમને વિશ્વાસ છે કે પ્રશ્ન ઉકેલા છે। જી બિલકુલ મનસુખભાઈ, આશા રાખીએ છીએ કે આપ કાયમી આ નર્મદા નદીનું જે અત્યારે તકલીફમાં લોકો મુકાયા છે તેનું કાયમી નિરાકરણ આવે। મનસુખભાઈ, વીટીવી ન્યૂઝ સાથે વાતચીત કરવા બદલ આપનો આભાર। વાત આ સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા, જેમણે કહ્યું કે પત્ર લખીને તેમણે જાણ કરી હતી, તંત્ર પાસે પાણીની માંગ કરી હતી, તે વહેલાસર તેને પૂર્ણ કરવામાં આવશે। तो दर्शक मित्रों, टीवी स्क्रीन पर हवे आप बे जे तस्वीर जोई शको छो, वीटीवी ना संवाददाता हारून पटेले सरकार ने आ धरानो चितार स्पष्ट दर्शावा बे तस्वीरो कैद करी छे। पहली तस्वीर में आकाशी दृश्यो छे, तो बीजी तस्वीर में जमीन नी वास्तविकता शू छे ते स्पष्ट रीते समझी शकाय छे। आ बे तस्वीरो चाड़ी खाई रही छे के नर्मदा नी परिस्थिति शू छे। एक आकाशी दृश्यो अमे आपने बतावी रह्या छीए, जेमा आप जोई शको छो के सूकी भट नर्मदानो पट देखाई रह्यो छे, तो साथे ज बीजा दृश्यो छे, जमीनना दृश्यो छे, તે અમે આપને બતાવી રહ્યા છીએ, ત્યાં પણ નર્મદા સૂકી ભટ જોવા મળી રહી છે। તો અહીંયા લોક માંગ પણ ઉઠી છે, હવે જોવું રહ્યું કે સરકાર ક્યારે આ લોક માંગને સાંભળે છે। આ તરફ હવે આ બંને તસવીરો પર પણ એક નજર કરી લો, એક સમયે બંને કાંઠે વહેતી નર્મદા હવે વોકડું બની ગઈ છે। નર્મદાના કોરા કિનારામાં લોકો હેરાન પરેશાન થતા નજરે ચડ્યા છે। આધરા સુકાતા લોકોની રોજગારી સામે પણ હવે સવાલો ઉઠી રહ્યા છે। તો અહીંયા કુદરતી વ્યવસ્થા સામે પડકાર ઉભો થયો છે, ગંભીર પરિણામોની શું સરકારને ચિંતા નથી, કારણ કે નર્મદા સુકાઈ રહી છે। ભરૂચવાસીઓ માંગ કરી રહ્યા છે નર્મદામાં પાણી છોડવામાં આવે, પરંતુ જે રીતે અમે આપને બે દ્રશ્યો બતાવી રહ્યા છીએ, એક તરફ સૂકી ભટ નર્મદા જોવા મળી રહી છે, ખૂબ જ ઓછું પાણી છે, આ એ નર્મદા છે જે ખળખળ વહેતી હોય, કારણ કે તેનું નામ રેવા પણ રાખવામાં આવ્યું છે, કારણ કે તે સદાય ખળખળ વહેતી હોય છે, પરંતુ આજે પરિસ્થિતિ કંઈક જુદી જ જોવા મળી રહી છે। તો નર્મદા સૂકી ભટ બની રહી છે, તેને લઈને રોજગારી ઉપર પણ અસર પડી રહી છે, લોકો બેરોજગારો થઈ રહ્યા છે, ઘણા બધા અહીંયા પ્રશ્નો સર્જાઈ રહ્યા છે, હવે જોવું રહ્યું કે સરકાર ક્યારે સાંભળે છે। અત્યારે નર્મદાને લઈને જે પરિસ્થિતિ વણસી રહી છે, લોક માંગ પણ ઉઠી છે કે પાણી છોડવામાં આવે, તે મુદ્દે આગળ પણ વાત કરીશું શંખનાદમાં, પરંતુ સમય થયો છે બ્રેકનો, લઈએ એક બ્રેક। વેલકમ બેક, તો શંખનાદમાં ફરી એકવાર દર્શક મિત્રો આપનું સ્વાગત છે। અમે લડીશું કેમ કે અમારું આ સંઘર્ષ આવનારી પેઢી માટે ઉદાહરણ બનશે।
आ शब्दों अशंखनाद भरूच जिल्लाना तवारा गामना रहीशोना छे अने आ शब्दों आ साहस तेमणे केम कर्यो अने शुं तेमनी मांग छे ते माटे जुओ शंखनादमां आजनो अमारो आ विशेष अहेवाल। શંખનાદની આ રફતારમાં એક કદમ આગળ વધતા પહેલા ભરૂચ જિલ્લાના તવારા ગામના આ સ્થાનિક ભાઈની પ્રતિક્રિયા પહેલા સાંભળીશું। આ નળવડા હુકાઈ ગયા, હવે શું કરવાનું? હવે આ નળવડા હુકાઈ ગયા, હવે શું કરવાનું? હવે સાંભળ્યું શું કહ્યું સ્થાનિક મંગળદાસ ભાઈએ, આ સુકાઈ ગઈ, હવે શું કરવું? તો અહીં વીટીવી મંગળદાસ ભાઈને કહે છે કે તમે ચિંતા ના કરો, તમારી વેદના વીટીવી સમજે છે અને તે માટે જ આ અહેવાલ આજે પ્રસિદ્ધ કર્યો છે, જેની નોંધ હવે રાજ્ય તેમજ કેન્દ્ર સરકાર લે તે પણ ખૂબ જરૂરી બને છે। હવે એક નજર આ સૂકી વિરાન ધરા પર કરો। આ સૂકા ભટ કિનારા અને પૂરતા પાણી વિના કિનારે પડેલી નાવ અને આ દરિયા કિનારાના રેતાળ અને કાદવ્યા કાંઠા જેવા કિનારા ઉપર આ ધરા આજે સુકાય છે। પરંતુ એક સમય એવો પણ હતો કે બંને કાંઠે અહીં લોકમાતા નર્મદાના દર્શન થતા હતા। હાલ નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં ન આવતા આ ધરા સુકાય છે, જે પાણીની માંગ કરી રહી છે। ત્યારે સવાલ એ થાય છે કે શું સરકાર પાણી આપશે? પુરાતન કાળથી અત્યાર સુધી કોઈએ ક્યારેય આ પાવન નર્મદામાં નાવડીઓ સિવાય અન્ય કોઈ વાહનો ફરતા જોયા ન હતા, પરંતુ હવે ઇતિહાસમાં પ્રથમ વખત નદીના પટ પર વાહનો ફરતા હોવાના દ્રશ્યો નિકોરા ગામ નજીક જોવા મળી રહ્યા છે। સરકારની વિકાસલક્ષી નીતિના કારણે આજે ભરૂચમાં નર્મદા નદી ચાલતા પાર કરી શકાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે। નદીના ઇતિહાસમાં પ્રથમ વખત બાઇક, બળદગાડું, સાયકલ, ટ્રેક્ટર, રિક્ષા અને પગપાળા નદી પસાર કરતા ગ્રામજનોના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે, જેને આપ સરકારની દેન ગણો કે નિષ્ફળતા, જેના લીધે આજે કેવડિયાથી ભાડભૂત સુધી નર્મદા નદી અસ્તિત્વનો જંગ ખેલી રહી છે। બીજી તરફ નદીમાં પાણી છોડવામાં નહીં આવતા સિંચાઈ માટેના ભૂગર્ભ જળ ઊંડા ઉતરી ગયા છે, જેના કારણે નર્મદા કાંઠાની ખેતીવાડી પર સંકટ ઉભું થયું છે। હાલ તમે જોઈ રહ્યા છો કે નદીનું પ્રમાણ એટલું ઓછું થઈ ગયું છે કે જેમાં પાણી નથી, લોકો ચાલીને જઈ રહ્યા છે, ચાલીને આવે છે, ટ્રેક્ટર બી પહેલા સમયમાં એવું હતું 5 વર્ષ પહેલા કે સામે પાર જવું હોય તો બોટ કે નાવડીનો સહારો લેવો પડતો હતો, અને આજે નર્મદા નદીની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે લોકો આ રીતે અવર જવર કરે છે। અમારું કહેવું એટલું જ છે સરકારને કે ડેમમાંથી પાણી થોડું છોડે તો નદીમાં પાણી ઓછું વધારે થોડું રહે તો આજુબાજુના ખેડૂતો, ગામડાના ખેડૂતોને બી થોડો ફાયદો થાય એનાથી। અત્યારે પોઝિશન એવી છે અહીંયા કે પાણી ભૂગર્ભમાં બી આના લીધે ઓછું થઈ ગયું છે, એટલે સામે પાર અમારા ગામના લોકો સામે પાર ખેતી કરવા જાય છે તો નીચે પાણીનું સ્તર બી એટલું છે જ નથી, નીચું છે, જેના લીધે બોરમાં પાણી ઓછું આવે છે ને ખેતીમાં પૂરતું પ્રમાણમાં પાણી મળી નહીં શકતું। જાણે કોઈ મહાસાગરની ખાડી જ જોઈ લો, પરંતુ હવે નદીમાં પાણીની આવક ઘટી જવાને કારણે નદી ભરૂચ શહેરથી જાણે કિલોમીટરો સુધી દૂર જતી રહી હોય તેવું લાગે છે। નર્મદા નદી પર વિવિધ પ્રોજેક્ટના કારણે અનેક રાજકીય હસ્તીઓએ ખ્યાતિ મેળવી લીધી, પરંતુ ખુદ નર્મદા મહાનદી તરીકેની ખ્યાતિને ગુમાવી રહી છે। નર્મદા નદીમાં પૂરતું પાણી ન હોવાને કારણે ભરૂચથી છેક અંકલેશ્વર સુધી સાંકડા નાળા જેવી લાગી રહી છે। લોકમાતાનું એ પ્રાચીન વૈભવ અને રૂપ આજે જોવા મળતું નથી, જેનું દુઃખ સ્થાનિક લોકો આ રીતે વ્યક્ત કરી રહ્યા છે। નર્મદા પ્રદૂષણ નિવારણ સમિતિ અને ભરૂચ સિટીઝન કાઉન્સિલ આઈ થિંક એમાં ઘણા બધા હિયરિંગો પૂરા થયા છે અને એનો જજમેન્ટ
आगामी लगभग फेब्रुआरी मासमां आवानी संभावनाओ छे अने अमे आशावादी छीए के आमां हकारात्मक परिणाम मळे कारण के गुजरात सरकारे पण एमां मुद्दाओनी अंदर एक वातने तो स्वीकारी अने कबूली छे के भाई पाणीनी जरूरियात तो छे ज, ओछामां ओछुं 1500-2000 दिवसे पाणी डाउनस्ट्रीममां छोड़वुं ज पड़े, पण क्यारे छोड़ाशे? એટલે અમારી એ વિનંતી છે કે કાયદાકીય પ્રક્રિયા ચાલતી રહે, પણ માનવતાના ધોરણે આ નદીને અસ્તિત્વને જીવાડવા માટે પણ અને લોકમાતા તરીકે જ્યારે નર્મદા નદીને આખું ગુજરાત પૂતું હોય, મધ્યપ્રદેશ પૂતું હોય, ત્યારે એની આવી અવદશા કોઈ ન જોઈ શકે. હાલ શહેરના ગોલ્ડન બ્રિજ નજીક નદી એક નાળા સમાન બની ગઈ છે. બીજી તરફ સરદાર બ્રિજથી કબીરવડ સુધી નદી અસ્તિત્વ ગુમાવી બેઠી છે. ડેમમાંથી પાણી ન છોડવાની બાબત અને દરિયાના પાણીનું નર્મદા નદીમાં મિશ્રણ થવું, તે બાબત ભવિષ્યમાં ખતરાની ઘંટી વગાડતી જોવા મળી રહી છે. ત્યારે લોકો પણ લાચાર બનીને નદી તરફ જોઈ રહ્યા છે. એક સમયે ખળખળ વહેતી મા નર્મદા આજે લુપ્ત થવાના આડે છે. ભરૂચ નજીકના જૂના તવડા વિસ્તારની અંદર આ પ્રકારની દશા આપને જોવા મળશે. ભરૂચની અંદર થોડા વખતો પહેલા જે પ્રકારે નર્મદા નદી ખળખળ વહેતી હતી, પરંતુ આજે જૂના તવડા વિસ્તારની અંદર તાત ઉપજી આવ્યો છે, જ્યાંથી અવરજવર કરતા લોકો નજરે પડશે અને સાથે સાથે વાહનો લઈને પણ જતા નજરે પડશે. વીટીવી દ્વારા 21 ડિસેમ્બરના રોજ આ અગાઉ નર્મદા લુપ્ત થવાના આડે અંગેનો એક અહેવાલ રજૂ કરાયો હતો. એ જ અહેવાલને સમર્થન આજે ભરૂચના જૂના તવડા વિસ્તારમાંથી મળી રહ્યું છે. હારુન પટેલ, વીટીવી ન્યૂઝ, ભરૂચ. શંખનાદમાં આગળ વધીએ, સમય થયો છે બ્રેકનો, લઈએ એક બ્રેક. વેલકમ બેક. તો ડેમના દરવાજા ક્યારે ખોલવામાં આવશે? જિલ્લામાં 7 ધારાસભ્ય છે, અવાજ કેમ નથી ઉઠાવતા? એક લોકસભા અને એક રાજ્યસભાના સાંસદ છે. પાણી અપાવશો? પાણીનો મુદ્દો મોટો છે. ચૂંટણી સમયે શું જવાબ આપશો? 1500 ક્યુસેક પાણી છોડવાની છે માંગ. ડેમના દરવાજા ખોલશો? સ્થાનિકોની રોજી છીનવાઈ છે, મદદ કરશો? ખેડૂતો પરેશાન, રાહત ક્યારે? નાવિકો પરેશાન, રાહત ક્યારે? પીવાના પાણીની તકલીફ, નિરાકરણ ક્યારે? સાધુ સંતોમાં પણ રોષ, કેવી રીતે મનાવશો? વહીવટી તંત્ર કેમ બન્યું લાચાર? કોઈ સ્પષ્ટ વ્યૂહરચના હોય તો સામેલ આવશો? મહત્વના પ્રોજેક્ટો પાર પાડવા નર્મદાનું પાણી ખેંચ્યું છે કે શું? કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્ર સુધી પાણી આપ્યું તો સ્થાનિકોને અન્યાય કેમ? ભાડભૂતથી ગરુડેશ્વર સુધી દરિયો પ્રવેશી જશે ત્યારે શું આપ જાગશો? એક સામાજિક કાર્યકર્તા ધર્મેશ સોલંકી આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી ધર્મેશભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધર્મેશભાઈ, નર્મદાને લઈને જે અત્યારે પ્રશ્નો સર્જાઈ રહ્યા છે, આ એ નર્મદા છે જે આપણી પ્યાસને બુઝાવે છે અને આજે એ જ નર્મદા અત્યારે સૂકી ભઠ્ઠ બની ગઈ છે. એની પછાડી ઘણા બધા પરિબળો કામ કરી રહ્યા છે. ધારો કે એની આજુબાજુ જે ઇન્ડસ્ટ્રીઝ એરિયા છે, ખેડૂતો છે, બધા ભૂખે મરી રહ્યા છે. જો આ ભણભૂત વાળો રિવરકમ કોઝવે બની જાય વહેલામાં વહેલો, તો બંને કાંઠે પાણી વહેતું થઈ જાય, તકલીફ થોડી દૂર થઈ શકે. જી જી ધર્મેશભાઈ, જે કહેવાય કે જમીની જે તકલીફો જે પડી રહી છે નાગરિકોને, તે શું છે આજે કાંઠાના વિસ્તારની? કાંઠાના વિસ્તારની અંદર જે ખેતી છે તે મૃતપાય થઈ ગઈ છે. જે ઇન્ડસ્ટ્રીઝ ઝોન આવેલો છે તે બી તકલીફમાં મુકાઈ રહ્યો છે. માછીમારોને તકલીફ થઈ રહી છે. જે જળચર પ્રાણીઓ છે તે પણ મરવા લઈ ગયા છે. અને સત્વરે જે નર્મદા નદી સાથે જે લોકોની આસ્થા જોડાયેલી છે, જે હિન્દુ સમાજની આસ્થા જોડાયેલી છે, તે પણ નાશ પામવા લાગી છે. જી બિલકુલ ધર્મેશભાઈ, વીટીવી ન્યૂઝ સાથે વાતચીત કરવા બદલ આપનો આભાર. તો શંખનાદમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો વીટીવી ન્યૂઝ. નમસ્કાર. We'll be right back.